સબસ્ક્રાઇબ કરો એવરીથિંગ ઇન ગુજરાતી ચેનલને અને લેટેસ્ટ અપડેટ મેળવવા માટે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. હાલો મિત્રો, તમે તમારા મેસેજ બોક્સમાં મતદાર યાદીમાં આપના તથા આપના પરિવારના નામ અને વિગતની ચકાસણી વોટર હેલ્પલાઇન મોબાઈલ એપ અથવા www.nvsp.in પર પ્રમાણિત કરવા વિનંતી છે. આ પ્રકારનો મેસેજ જોઈ શકો છો અથવા ભવિષ્યમાં જોવા મળશે. તો ડિયર ફ્રેન્ડ્સ, આ વિડીયોમાં તમે મતદાર યાદીમાં આપના તથા આપના પરિવારના નામ અને વિગતની ચકાસણી વોટર હેલ્પલાઇન મોબાઈલ એપ દ્વારા કઈ રીતે ચકાસી શકશો તે અંગેની કમ્પ્લીટ પ્રોસેસ જોઈ શકશો. જેના માટે આ વિડીયોને એક પણ પોઈન્ટ સ્કીપ કર્યા વગર અંત સુધી જોતા રહેજો. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે સ્કોલરશિપ અને એજ્યુકેશન અંગેની ઉપયોગી માહિતી જાણવા ઈચ્છતા હો તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને આ વિડીયો તમારા માટે ઉપયોગી સાબિત થયો હોય તો આ વિડીયોને જરૂરથી લાઇક કરજો અને તમારા મિત્રો સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો. તો ચાલો શરૂ કરીએ. સૌ પ્રથમ મોબાઈલમાં પ્લે સ્ટોર ઓપન કરું. પ્લે સ્ટોર ઓપન થશે. ત્યાર પછી સર્ચ ફોર એપ્સ એન્ડ ગેમ્સ સર્ચ બોક્સમાં વોટર હેલ્પલાઇન એપ ટાઈપ કરો. થોડી પ્રોસેસ થશે. ત્યાર પછી તમે વોટર હેલ્પલાઇન એપ જોઈ શકશો. અહીંયા મિત્રો મેં વોટર હેલ્પલાઇન એપ ઓલરેડી ઇન્સ્ટોલ કરેલી છે, જેથી અહીંયા ઓપન ઓપ્શન બતાવે છે. પરંતુ તમે જ્યારે વોટર હેલ્પલાઇન એપ ઇન્સ્ટોલ નહીં કરેલી હોય તો અહીંયા ઇન્સ્ટોલ ઓપ્શન બતાવશે. હું અહીંયા વોટર હેલ્પલાઇન એપ ઓપન કરું છું. તેના માટે ઓપન ઓપ્શન પર ક્લિક કરીશ. તમે જોઈ શકો છો કે વોટર હેલ્પલાઇન એપ ઓપન થઈ રહી છે, જ્યાં સૌ પ્રથમ વોટર હેલ્પલાઇન એપ્લિકેશન અંગે થોડી વિગતો આપવામાં આવેલી છે, જે તમે વાંચી શકો છો. ત્યાર પછી નીચેના ભાગમાં આઈ એગ્રી ચેકબોક્સ આપેલું છે, જેના પર ટચ કરવાનું છે. ત્યાર પછી નેક્સ્ટ બટન પર ટચ કરવાનું છે. ત્યાર પછી એક બીજું પેજ ઓપન થશે, જે પેજના નીચેના ભાગમાં EVP અને રાઇટનું નિશાન આપેલું છે રાઉન્ડ સર્કલમાં, જેના પર તમારે ટચ કરવાનું છે. ત્યાર પછી ઇલેક્ટોરલ વેરિફિકેશન પ્રોગ્રામ અંગેની માહિતી આપવામાં આવેલી છે કે તમારે વોટર આઈડી કાર્ડ કઈ રીતે વેરીફાઈ કરવાનું છે, જે તમે અહીંયા વાંચી શકો છો. ત્યાર પછી અહીંયા કન્ટિન્યુ ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી એક બીજું બોક્સ ઓપન થશે, જ્યાં એલો વોટર હેલ્પલાઇન ટુ એક્સેસ ધીસ ડિવાઇસ લોકેશન, એટલે કે તમારો મોબાઈલ હમણાં કયા લોકેશનમાં છે તે અંગે તમારે એલો કરવાનું છે. જેના માટે હું એલો બટન પર ક્લિક કરું છું. ત્યાર પછી તમારે ફરીથી કન્ટિન્યુ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી જો મિત્રો તમે તમારો મોબાઈલ નંબર તમારા આઈડેન્ટિટી કાર્ડ સાથે લિંક કરવા ઈચ્છતા હો તો તમારે અહીંયા સૌપ્રથમ મોબાઈલ નંબર એન્ટર કરવાનું છે. ત્યાર પછી સેન્ડ OTP ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારે મેસેજમાં ચેક કરવાનું છે, એક OTP EV પ્રોગ્રામ દ્વારા મોકલવામાં આવ્યો હશે. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે એક OTP મોકલવામાં આવ્યું છે, જે OTP તમારે નોંધી લેવાનું છે. ત્યાર પછી લોગિન નાઉ બટન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી એક બીજી સ્ક્રીન ઓપન થશે, જ્યાં તમારે તમારો વોટર આઈડી કાર્ડ નંબર એન્ટર કરીને અથવા તમારા વોટર આઈડી કાર્ડ નંબર પર જે બારકોડ આપેલો છે તે બારકોડ સ્કેન કરીને પણ તમે તમારી ડિટેલ ચેક કરી શકો છો. અહીંયા આપણે સર્ચ બાય એપિક નંબર પર ટચ કરીશું. ત્યાર પછી એન્ટર યોર એપિક નંબરમાં એપિક નંબર ટાઈપ કરવાનો છે. ત્યાર પછી સર્ચ ઓપ્શન પર ટચ કરવાનું છે. તમે જ્યારે સર્ચ ઓપ્શન પર ક્લિક કરશો તો તમે જે કાર્ડ નંબર એન્ટર કરેલો છે તે કાર્ડ નંબર મુજબની તમામ ડિટેલ તમે જોઈ શકશો, જેમાં સૌપ્રથમ એપિક નંબર આપવામાં આવેલો હશે. ત્યાર પછી નેમ આપવામાં આવેલું હશે. ત્યાર પછી એજ, ત્યાર પછી જેન્ડર, ત્યાર પછી ફાધર હસબન્ડનું નામ આપવામાં આવેલું હશે. ત્યાર પછી એસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સી, ત્યાર પછી પાર્લામેન્ટરી કોન્સ્ટિટ્યુન્સી, ત્યાર પછી ડિસ્ટ્રિક્ટ, ત્યાર પછી સ્ટેટ જોઈ શકશો. ત્યાર પછી તમે પાર્ટ નંબર ચેક કરી શકો છો. ત્યાર પછી તમે પાર્ટ નેમ જોઈ શકો છો. ત્યાર પછી તમે સિરિયલ નંબર ચેક કરી શકો છો. તમામ ડિટેલ ચેક થઈ ગયા પછી એપ્લિકેશનના નીચેના ભાગના રાઇટ સાઇડમાં એક રાઉન્ડ સર્કલમાં ઇટ્સ મી ઓપ્શન આપેલું છે, જેના પર ટચ કરવાનું છે. ત્યાર પછી એક બીજું બોક્સ ઓપન થશે, જ્યાં લખેલું છે કે ડુ યુ વોન્ટ ટુ લિંક યોર મોબાઈલ નંબર વિથ એપિક, એટલે કે જે તમે મોબાઈલ નંબર રજિસ્ટર કરાવ્યો છે તે મોબાઈલ નંબર તમે એપિક કાર્ડ સાથે લિંક કરવા ઈચ્છો છો. જો તમે તમારો મોબાઈલ નંબર એપિક કાર્ડ સાથે લિંક કરવા ઈચ્છતા હો તો યસ બટન પર ક્લિક કરવાનું છે. અને જો તમે મોબાઈલ નંબર એપિક કાર્ડ સાથે લિંક કરવા ના ઈચ્છતા હો તો નો બટન પર ટચ કરવાનું છે. અહીંયા હું મોબાઈલ નંબર એપિક કાર્ડ સાથે લિંક કરવા ઈચ્છું છું, જેના માટે હું યસ બટન પર ક્લિક કરીશ. જ્યારે તમે યસ બટન પર ટચ કરશો તો એક બોક્સ ઓપન થશે, જ્યાં લખેલું છે કે યોર મોબાઈલ નંબર હેઝ બીન સક્સેસફુલી લિંક્ડ વિથ યોર એપિક, એટલે કે તમારો મોબાઈલ નંબર એપિક કાર્ડ સાથે સક્સેસફુલી લિંક કરવામાં આવ્યો છે. જ્યાં તમારે ઓકે બટન પર ટચ કરવાનું છે. જ્યારે તમે ઓકે બટન પર ક્લિક કરશો તો તમારા એપિક કાર્ડની માહિતી તમે જોઈ શકશો, જેમાં એપિક કાર્ડ નંબર, તમારો ફોટો, તમારું નામ, તમારી એજ, તમારી જેન્ડર, ફાધર હસબન્ડનું નામ તેમજ તમારો રહેઠાણનો એડ્રેસ, આ ઉપરાંત એસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સી પણ જોઈ શકશો.
જો તમારી તમામ ડિટેલ કમ્પ્લીટ હોય તો એપ્લિકેશનના ડાઉન લેફ્ટ કોર્નર પર વેરીફાઈ રાઉન્ડ સર્કલ આપેલું છે, જેના પર તમારે ટચ કરવાનું છે. અને જો તમે કોઈ માહિતી સુધારવા ઈચ્છતા હો તો તમારે મોડિફાઈ બટન પર ક્લિક કરવાનું છે. અહીંયા મારી એપિક કાર્ડ મુજબની તમામ ડિટેલ કમ્પ્લીટ છે, જેથી હું અહીંયા વેરીફાઈ ઓપ્શન પર ક્લિક કરીશ. મિત્રો, જ્યારે મેં અહીંયા વેરીફાઈ બટન પર ક્લિક કરેલું છે તો અહીંયા તમે જોઈ શકો છો કે એક મેસેજ શો થઈ રહ્યો છે. જે મેસેજમાં ડિયર તમારું નામ આપવામાં આવશે. યુ હેવ વેરીફાઈડ યોર એપિક ડિટેલ, જ્યાં તમારે ઓકે બટન પર ક્લિક કરવાનું છે. જો તમે લોકેશનમાં કોઈ ચેન્જ કરવા ઈચ્છતા હોવ તો તમારે ઓકે કરીને લોકેશન પર તમે ચેન્જ કરી શકો છો. અહીંયા મારે લોકેશન ચેન્જ કરવી નથી, જેથી હું અહીંયા ઓકે બટન પર ક્લિક કરીશ. તો મિત્રો, તમે આ પ્રમાણે વોટર હેલ્પલાઇન એપ્લિકેશનનો ઉપયોગ કરીને તમારી એપિક કાર્ડની તમામ ડિટેલ વેરીફાઈ કરી શકો છો. એજ્યુકેશન તેમજ સ્કોલરશિપ અંગેની ઉપયોગી માહિતી મેળવવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને અમારા લેટેસ્ટ વિડીયોના અપડેટ મેળવવા માટે બાજુમાં આપેલ ઘંટી બટનને પણ જરૂરથી પ્રેસ કરજો. આપને જો વિડીયોમાંથી ઉપયોગી માહિતી મળી હોય તો આ વિડીયોને જરૂરથી લાઇક કરજો અને તમારા મિત્રો સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો.